श्री स्वामी नारायण भगवान नी जय। श्री अक्षर पुरुषोत्तम महाराज नी जय। अक्षर धाम नाजे अहो अधिपति, सहजानंद श्री हरि, सर्वांतर्यामी सदा सकल ना, सर्वज्ञ सर्वोपरि। माया काल रवि शशि सुर गणे, जेनी शिराग्नादरि, जे साहेब स्वरूप मा प्रगट छे, वंदु बाव उर भरी। अक्षर ब्रह्म गुणातीतानंद जी, पुरुषोत्तमा श्री हरि। अक्षर पुरुषोत्तम उपास्य स्वरूप, शाश्वत कृपा एकरी। अक्षर पुरुषोत्तम मनोज कृतिमा, साकार रूप धरी। जे साहेब स्वरूप मा प्रगट छे, वंदु बाव उर भरी। वंदन प्राग जी भक्त ने नमु सदा, जागा जी कृष्ण जी ने। वंदन यज्ञ पुरुष दास गुरु जी, योगी महाराज ने। अक्षर पुरुषोत्तम स्वरूप सगड़ा, साकार रूप धरी। जे साहेब स्वरूप मा प्रगट छे, वंदु बाव उर भरी। वंदु बाव उर भरी। सहजानंद स्वामी महाराज नी जय। श्री अक्षर पुरुषोत्तम महाराज नी जय। संत भगवंत साहेब जी महाराज नी जय। जय जय श्री स्वामीनारायण मंदिर कलश महोत्सव नी जय। जय जय। आजे तारीख 18 सप्टेम्बर अने अपना सौना हईए आनंदनो पार नथी, कारण के गुरुदेव योगी जी महाराज अने आपना वहला प्राण प्यारा संत भगवंत साहिब जी महाराजे जे एक ने एक अद्भुत सद्गुरु संतोनी आपने भेट आपी छे, जे आपने हमेशा जीवन में आपड़ो हाथ जाली ने हमेशा आगळ रहता रहे छे, आपने प्रेम आपे छे, हूँफ आपे छे, मूझवण आवे तो तेमाथी बहार काढ़े छे, अने सुख आवे तो सौनी साथे वहेंचीने तेने बमणू करी आपे छे। एवा सौ सद्गुरु संतो माना परम आदरणीय वडील सद्गुरु संत पूज्य रतिदादानो आजे 83मो प्रागट्य पर्व छे। परम पूज्य रतिदादाने सौ प्रथम तो
अपना सौ संत अक्षर मुक्तो वती थी खूब खूब वंदनाओ धरिए छे अने तेमना चरणे प्रार्थना करिए छे के आप अत्रे आगळ पधारीने अमने सौ ने दर्शन दान आपो परम पूज्य रति दादा तेमज साथे साथे सद्गुरु संत पूज्य अश्विन दादा पूज्य शांति दादा ने पण प्रार्थना छे आप आगळ पधारी सौने रूड़ा दर्शन आपो अपने जोरदार ताड़ियों थी तेमने वधावीए एक वक्त जोरदार ताड़ियों थी आ सौ सद्गुरु संतों ने वंदन धरिए कितला रूड़ा दिव्य दर्शन प्राप्त थई रहा छे सद्गुरु संत परम पूज्य रति दादा मध्यमा बिराजमान थया छे अने तेमना भव भवना भेरू एवा पूज्य अश्विन दादा शांति दादा पण तेओनी साथे बिराजमान थया छे आजनो आखो दिवस आटला मोटा संत पुरुषनो प्रागट्य दिन कहेवाय एटले निशंक आनंदथी भर्यो भर्यो होय हर्षथी भर्यो भर्यो होय अने महात्म्यनी तो छोड़ो रेलाती होय आजनी आ महात्म्यगान सभामां प्रागट्य दिननी सभामां पण परम पूज्य रति दादाना जीवननुं महात्म्य उजागर थशे अपना हईए ते सतत वधतुं ने वधतुं रहे तेवी अद्भुत वातो संतो आपणने करशे अने आशीर्वाद पण प्राप्त थशे आ रूढ़ी सभानो प्रारंभ करता पहला हूँ साधु पूज्य जगदीश दास जी ने प्रार्थना करूँ आप आगळ पधारी श्री ठाकुर जी महाराज संत भगवान साहेब जी महाराज ने सौ सद्गुरु संतोनु अपना सौ वतीथी पूजन करीने वंदना धरे आशीर्वाद प्राप्त करे साधु पूज्य जगदीश दास जी परम पूज्य रति दादा साथे पूज्य जगदीश दास जी हमेशा सेवा में हाजर होय छे तेमनी साथे खूब ब्रह्मानंदनो लाभ पण तेओने प्राप्त थाय छे तेमनी सेवा ने पण वंदन करीए छीए वासुदेव विमलामृत धाम वासम नारायणं नरकतारण नाम धेयम् श्यामं शितं द्विभुजमेव चतुर्भुजं च त्वां भक्तिधर्मतनयम् शरणं प्रपद्ये शिक्षार्थमात्र निजभक्तिमतां नराणाम् एकान्तधर्ममखिलं परिशीलयन्तम् अष्टाङ्गयोगकलनाशमहामृतानि त्वां भक्तिधर्मतनयं शरणं प्रपद्ये खूब खूब वंदन अने हवे साधु पूज्य सतीश दास जी ना चरणों में प्रार्थना करूँ सुंदर मजाना पुष्पगुच्छ आ सद्गुरु संतो माटे अहीं श्री ठाकुर जी ना चरणे पधराव्या छे तेमानो एक पुष्पगुच्छ साहेब दादा ने तेमज एक पुष्पगुच्छ आजे जेमनो प्रागट्य दिन छे एवा परम पूज्य रति दादा ने अर्पण करीने अपना सौ अतिथि आशीर्वाद प्राप्त करे
वंदन पूज्य सतीश दास जी, परम पूज्य रति दादाए अपना सौना जीवन में खूब अद्भुत कार्य कर्यु छे। कोईना मित्र, कोईना भाई, कोईना दादा, कोईना काका, आ बधा तो लौकिक संबंधो छे, परंतु तेमनुं कार्य, तेमनो प्रेम ए तो अपना सौना आत्माने स्पर्शो छे, अने एटले ज ते आपणने जेटला मळे तेटला आपणने वधु ने वधु प्रभुमां, प्रभु स्वरूप साहेब दादामां जोड़ता जाय छे, अने एनुं सुख पण आपणने सौने अनुभवातुं जाय छे। आजे अनेक भक्तोना हैये खूब भाव छे कि मारे रतिदादा ने प्रागट्य दिनना वंदन करवा छे, भाव धरवा छे, आ करवू छे, ते करवू छे। ते पैकी ज आपणा ज अनुपम मिशनना निष्ठावान अक्षरमुक्त अवाखलवासी पूज्य चिराग भाई तेमना बगीचामां थता सुंदर मजाना पुष्पोमांथी जाते सुंदर मजाना पुष्पना हार बनावीने परम पूज्य रतिदादाना प्रागट्य दिन निमित्ते लईने आव्या छे। तो हूँ पूज्य चिराग भाई ने प्रार्थना करूँ श्री ठाकुर जी महाराज ने, संत भगवान साहिब जी महाराज, परम पूज्य रतिदादा, परम पूज्य शांति दादा, तेमज परम पूज्य अश्विन दादा ने आ सुंदर मजाना हार धरावीने आशीर्वाद प्राप्त करे। पूज्य चिराग भाई, આવા દર્શન રોજ પ્રાપ્ત નથી થતા, જોરદાર તાળીઓથી વધાવીએ। સૌ ભક્તો વતીથી હૈયાના ભાવ ધરવામાં આવ્યા। રતિદાદાનું જીવન એવું જ અદ્ભુત છે। હમણાં કહ્યું ને, તે કોઈકના મિત્ર છે તો કોઈકના સગા બનીને જુદી જુદી રીતે, જુદી જુદી અવસ્થામાં, અને તેમના સ્વયંના જીવન તરફ પણ એક દ્રષ્ટિ માંડીએ તો તેઓ સોખડામાં જન્મ્યા, અવતર્યા, ત્યારબાદ વલ્લભ વિદ્યાનગર અભ્યાસ અર્થે આવવાનું થયું। ત્યાં સાહેબજીનું સાનિધ્ય, જોગ પ્રાપ્ત થયો, તેમના દ્વારા યોગીજી મહારાજ મળ્યા, અને ત્યારથી તેમનો હાથ જે ઝાલ્યો, એમની એકે એક આજ્ઞાનું તેઓએ પાલન કર્યું છે, અને ગુરુભક્તિની પરાકાષ્ઠા તેઓએ જીવી બતાવી છે। ભલે આ આઠેય સંતોની યોગીજી મહારાજે આપણને આ દિવ્ય ભેટ આપી છે, આપણે એવું કહી શકીએ કે સૌની પ્રકૃતિ ભિન્ન હતી, સૌના સ્વભાવ અલગ હતા, પરંતુ એ શબ્દો હવે છાજે એવા નથી, કારણ કે આ સદગુરુ સંતો એ આપણા ખૂબ મોટા છે,
તેમની ગુણાતીત સ્થિતિના દર્શન પણ અવારનવાર આપણને થાય છે. એટલે કદાચ એવું કહી શકાય કે તેમના સ્વભાવ પ્રકૃતિ ભિન્ન હતા નહીં, પરંતુ તેઓની લીલા ભિન્ન ભિન્ન હતી. જુદા જુદા સ્વરૂપે તેઓ આપણને દર્શન આપતા હતા. અને એટલે જ રતિદાદાને યોગીજી મહારાજે એ વિદ્યાસ્મૃતિ મકાનમાં જ્યારે વર્તમાન ધરાવ્યા ત્યારથી લઈને યોગીજી મહારાજ જ્યારે તેમને સાધુ થવાનું પૂછે છે ત્યારે સાહેબ દાદાના એક ઇશારે તેઓ સાધુ થવા પણ તૈયાર થઈ જાય છે. એટલેથી જ કામ હજી અટકતું નથી. એમના જીવનના પ્રસંગો આપણે જાણીએ છીએ. તેઓનો અભ્યાસ MSc PhDનો, પરંતુ તેમના ખાતે સેવાઓ અનેક પ્રકારની આવી. મકાન બાંધકામની પણ આવી, ખેતરમાં કામ કરવાની પણ આવી, જુદા જુદા ગુણાતીત સ્વરૂપો દ્વારા પણ આવી. પરંતુ તેમણે એક દ્રષ્ટિ મારા ગુરુ યોગીજી મહારાજ અને મારા વાલા સાહેબજી તેમની તરફ રાખીને, જે કોઈ પણ છે તેમાં મારા પ્રભુ રહ્યા છે તેમ માનીને, હું ભગવાનનો ને ભગવાન મારા અને આ પ્રભુના વાલા તે મારા પણ વાલા, તે જીવી બતાવ્યું. અને એટલે જ સંતનો ગુણ સંતત્વથી શોભે છે. અને સંતત્વની સૌથી પહેલી શરત દાસત્વ ભાવ છે. તે દાસત્વ ભાવનું મૂર્તિમાન સ્વરૂપ એ સાહેબ દાદાએ પરમ પૂજ્ય રતિદાદાને કહ્યા છે. આવા અદ્ભુત સંતનો પ્રાગટ્ય પર્વ આપણને ઉજવવા મળ્યો. ખરેખર યોગીજી મહારાજને યાદ કરવા પડે કે તેઓએ આ પ્રાગટ્ય પર્વ ઉજવવાની રીતિ ચાલુ કરાવીને આપણા સૌમાં મહાત્મ્યનું સિંચન આદર્યું છે. અને એટલે જ આવા જુદા જુદા પ્રસંગે આપણને ખૂબ લાભ પ્રાપ્ત થાય છે, જીવન જીવવાના ઉપદેશ પ્રાપ્ત થાય છે. રતિદાદા ભક્તો સાથે જેટલા રસબસ થઈને રહે છે, સંતો સાથે પણ, પછી તેમની ઉંમરના હોય, યુવાન સંતો હોય કે તેમની સાથે પણ, હાસ્ય પણ કરાવે અને જીવનના પાઠ પણ શીખવે. રતિદાદાના દર્શન કર્યા હોય તો તેમનો આપણા સાધુ પૂજ્ય રાજુદાસજી સાથે પણ એક અદ્ભુત સંબંધ છે. રાજુદાસજીને જ્યારે પણ આપણે જોયા હોય તો અચાનક એમના મનમાં કાંઈ ઉદ્વેગ આવ્યો હોય તો દોડતા દોડતા આવશે અને રતિદાદા બેઠા હશે ત્યાં એમની પાસે બેસી જશે. પછી થોડો સમય જશે ને ત્યારે એ બંને એટલા મસ્ત હસતા દર્શન આપશે ને, આપણને વિશ્વાસ જ ના થાય કે આ હમણાં આવ્યા હતા ત્યારે કોણ હતા અને આ છે એ ભાઈ કોણ છે. આમ સંતોને પણ વખતે વખતે સાધનામાં રતિદાદાએ ખૂબ હૂંફ આપી છે. એવા સાધુ પૂજ્ય રાજુદાસજીને સૌ પ્રથમ પ્રાર્થના કરીએ કે પરમ પૂજ્ય રતિદાદાના મહાત્મ્યનું ગાન કરે સાધુ પૂજ્ય રાજુદાસજી. સહજાનંદ સ્વામી મહારાજની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. મુક્તાક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુરુ હરિ સંત ભગવાન સાહેબ દાદાની જય. સાહેબ દાદાના સર્વ મુક્તોની જય જય જય. અમારા સરજુદાસજી સરસ માહોલ બનાવીને ગયા તો એટલે હું થોડાક એને જાળવી રાખું. થોડાક બે દિવસ પહેલાં અમારા રતિકાકા એકદમ એક ન્યૂઝપેપર વાંચતા વાંચતા એકદમ બોલી ઉઠ્યા મને, રાજુ એક જોક સાંભળ. એક હસબન્ડ એના વાઈફને કે, મને પંખ મળે ઠાકોરજી, મને પંખ આપો તો હું તારા તોડીને નીચે લઈ આવું. એના વાઈફ કે, જમીન પર ઉતરો ને કોથમીરનું એક બંડલ લેતા આવજો. એવા રતિદાદા આપણને સૌને જમીન પર સ્થિર રાખે છે, પોતે તો રહે જ છે અલમસ્ત યોગી મસ્તીમાં, અને આપણને સૌને સ્થિર રાખે છે. રતિકાકાનું મહિમા ગાન ગાવાની વાત કરી, તે આપણને એવું લાગે કે એટલા મોટા પુરુષ છે ને આપણી સાથે કેવી રીતે રહે છે, ડાઉન ટુ અર્થ, અને સહજ અવસ્થામાં 24 કલાક. કદાચ સાહેબ દાદાએ દરેક સંતોના પરીક્ષા લીધી હશે કોક ને કોક રીતે, પણ મેં રતિકાકાને જે રીતે પરીક્ષા લેતા જોયા છે, સાહેબ દાદાએ ભણ્યા છે શું,
कई सेवा में मुक्या छे, आपणे एमना गुण सांभळता होईए छे के ઇલેક્ટ્રોનિક્સના સબ્જેક્ટ એમને સોંપ્યું તે એ બહુ સરળતાથી સેવા ભાવથી કર્યા. યોગીજી મહારાજે યોગી ગીતામાં એક સાધુના ગુણ શું હોવું જોઈએ એનો ઉલ્લેખ કર્યો છે. આપણને પડે પડ રતિ દાદા અને આપણા સર્વ મોટેરા ભાઈઓમાં જોવા મળે છે, એ આપણી માટે ખૂબ પ્લસ પોઈન્ટ છે. આ લોકો ચિરાયુ આપણી સાથે નથી રહેવાના, પણ એ લોકો શું જીવી ગયા છે એ આપણા સ્મૃતિમાં કાયમ રહેશે. અમારે એક કેસ ચાલતું હતું મિશનનું, આપણે આપણે જસ્ટ એક સામાન્ય વ્યક્તિ રીતે આપણે જોઈએ તો આપણને મગજમાં જ ન ઉતરે સામેવાળા પક્ષના કોઈ એડવોકેટને આપણે કોઈ દિવસ સત્કાર કરીએ, કેમકે આપણી સામે લડતા હોઈએ, આપણા વિરોધમાં જ બધી વાતો કરતા હોય, આપણે 100% સાચા તો એ બનાવીને બધી ગોલ ગોલ વાતો, ખોટું એકદમ ખોટી વાતો કરતા હોય, એવા માણસને દાદા સત્કાર કરે આપણા મગજમાં ઉતરે કોઈ દિવસ? પણ છતાંય આપણે કેસ જીતી જઈએ એ કેટલું બધું મોટપ કહેવાશે એમનું, બોલો. એ માણસને આપણા ઘરે લાવીને જમાડીને આપણી સામર્થ્ય બતાવીને એટલે એને ખબર પડે કે ભાઈ આના પાસે આટલું કઢાવી શકીએ, એટલા હદ સુધી લઈ જાય અને પછી આપણે કેસ જીતી જઈએ. ઠાકુરજી એમની સાથે કેટલે પડે પડ જીવ રહેતા હશે, આપણે એમનું સામર્થ્યનું દર્શન કરીએ, એવા તો કેટલાય અમે અનુભવ કર્યા છે. આજે મને એમનું ગુણ ગાવાનું મને તો એટલું થાય છે કે એક એ અમારું હાસ્ય કેલ ચાલતું જ હોય છે. અમે ભજન ગાતા હોઈએ, અમારી રીતે ગાતા હોઈએ, પણ એમના જો તાળી ના પડે તો અમને ખાધા જમ્યા પછી પાણી ના પીધું હોય ને એવું લાગે આપણે. એમનો હા તાળી પડે જ. આજે જાહેરમાં છું અત્યારે, 2 દિવસ પહેલાં ભજન ગાતા ગાતા મેં સડનલી પૂછ્યું, રતિકાકા કેમ આજે તાળી નથી પાડતા તમે? એ મૌન રહ્યા. બીજે દિવસે મેં પૂછ્યું, કેમ અમે શાંત અશ્વિન દાદાની વાત કરીએ છીએ દાદા, કેમ શું થયું છે એમને? પૂછ્યું એમને, ખબર નહીં મને કંઈક જમાઈ ગયો હતો, કંઈક બેચાઈ નહીં લાગતું હતું. મેં કીધું ભલા માણસ, તમારી બેચેની અમારી શું દશા થતી હશે? પણ એટલા હળવાશ વાતાવરણ રાખે છે, એટલું બધું હળવાશ રાખે છે વાતાવરણને, ગંભીરમાં ગંભીર વાતાવરણ હોય એકદમ સ્વસ્થ કરી દે. 2 થોડાક દિવસ પહેલાં અમારા અહીંયા ઓડિટ ટીમ આવ્યા હતા, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની આખી ટીમ. ફાઇનલાઇઝેશન ચાલતું હતું. હવે ફાઇનલાઇઝેશન નોર્મલી કોઈ કંપનીમાં થતું હોય તો કેટલું ગંભીર થઈ જતું હોય સિગ્નેચર કરતી વખતે, ફાઇનલ એકાઉન્ટ સિગ્નેચર. આપણું મિશન કહ્યું નાના, એકદમ ઇટ્સ અ બિગ જાયન્ટ ઇન્ડસ્ટ્રી કહીએ તો ચાલે, બિગ જાયન્ટ ટ્રસ્ટ કહીએ તો ચાલે. પણ આફ્ટર ઓલ ધ ફોર્માલિટીઝ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટ પૂરું થઈ ગયા પછી તો એમને અમારા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને છે ને ભજીયા બહુ ગમે, બહુ ગમે. એમની પાસે એક શસ્ત્ર છે, હા, કોઈને બી એમને વશ કરવાનું એક શસ્ત્ર છે. એમને પાર્ટી ખોલી એમની ઓફિસમાં, ચલો આજે આખા સ્ટાફ એમના 25-30 જણની સ્ટાફ છે, બધાને ઘરે એમની ઓફિસમાં બોલાવી લીધા, ઘરમાં ગરમ ભજીયા, ખુશ ખુશ થઈ ગયા બધા, ખુશ ખુશ થઈ ગયા. સી દે આર નોટ ઓલ ઓડિટ્સમાં એક નિયમ હોય દાદા, એક નિયમ હોય, ફાઇનલ સે કરતાં પહેલાં છે ને ઇનિશિયલ થાય, ફાઇનલ સિગ્નેચર થાય ને એના પહેલાં ઇનિશિયલ થાય. ટ્રસ્ટીઓ એક ઇનિશિયલ કરે, પછી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કે અમે આ લાસ્ટ પેપર્સ જોઈ લીધા, ઇનિશિયલ થઈ ગયું, પછી એના ફાઇનલ પ્રિન્ટઆઉટ્સ થાય, કેમકે ઇનિશિયલ તો બધા પેપર્સ તો તૈયાર ન હોય જ્યાં સુધી એ ઇનિશિયલ ના કરે, પેપર્સ તૈયાર ન થાય તો એ ઇનિશિયલ કરે પછી. પણ ઇનિશિયલ અને સિગ્નેચરની વચ્ચે આ ખેલ થયું. સી હાઉ હી, જો હવે હું મારું કહેવાનું ભાવ એ હતો કે એમાંથી બધા કંઈ સત્સંગી હોવું જોઈએ, બધા ભગવાનને માનનાર નથી, પણ રતિકા કે એટલું જુએ છે એના પેટમાં ઠાકોરજીના પ્રસાદ ગયા છે, સંસ્કાર થશે, સંસ્કાર ઉપસે, કદાચ અહીંયા નહીં આવે કશો વાંધો નહીં,
એના ઘરમાં, એના માહોલમાં, એના વાતાવરણમાં સંસ્કાર ઉગશે. એમના થ્રુ કશુંક થયું છે, એક સંતના થ્રુ કશુંક થયું છે, એ સંસ્કારનો બી બોયા છે. એવા સાહેબ દાદાએ કૃપા કરીને એવા, આ તો એક રતિ કાકાનો આજે જન્મદિવસ છે, સપ્ટેમ્બર મહિના, આજે જ વાત કે મહાન પુરુષોના બધા જન્મદિવસ. ગઈકાલે નરેન્દ્રભાઈ મોદીનું કહેવું, અને એવા જ મહાન છે, એ છુપા છે એટલે એમના સામર્થ્ય દેખાડતા નથી, હસીને ઉડાવી નાખે છે. રાજુ આ બધું કોના માટે કરશું? બધું તમારા માટે. હા, મેં કીધું હા, અમારા માટે કરો છો. કેટલું મેં સાહેબ દાદાને એમને ખખડાવતા જોયા છે. સાહેબ દાદાને દર્શન આપણે કર્યા હશો ને. હવે લિસન, એક એક પ્રસંગ એવું બન્યું. આપણે અહીંયા સ્કૂલની બાજુમાં એક વાડ હતી, ત્યાં ગામના છોકરાઓ, નાના બાળકો આવીને ગંદકી લઈને રમર આમ અનડિસિપ્લિન રીતે રમે. સાહેબના નજરમાં એ પડ્યું. રતિકાકાને કદાચ ખબર બી નહીં હોય. સાહેબને રતિકાકાને એટલા બધા ખખડાવી નાખ્યા. રતિકાકાને ખબર, આ શબ્દો આજે જે ચિત્ર્યું છે ને અહીંયા, હાજી આ દેખાય છે મંદિરમાં અહીંયા, મયંકભાઈ એ એમના શબ્દ છે હાજી. સાહેબે કીધું કે આ કાલથી અહીંયા બધું ડિસિપ્લિન હોવું જોઈએ, છોકરાઓ આવે ભલે રમે પણ વ્યવસ્થિત રીતે રહે, વ્યવસ્થિત રીતે રમે. હાજી, એમને કશું ખબર નહીં. હાજી, આ હાજી કેટલું મોટું કામ કરી જાય છે એમનું. જે સમય સપોઝ સાહેબ સાહેબ કરતા એ 3-4 વર્ષ મોટા છે. સાહેબને તો સાહેબ એ મને ખબર જ નથી, કહી શકે ને સાહેબ મને ખબર જ નથી આના વિશે. પણ એ વસ્તુ થઈ જાય. આવા મોટા પુરુષ જે યોગીજી મહારાજે યોગી ગીતામાં એક એક ગુણ સાધુના વર્ણન કર્યા છે, એવા ગુણ લઈને બેઠા છે. એક એક પુરુષ આપણે જોઈએ કેટલા જનોના જીવન સુધાર્યા છે, હાચવ્યા છે. એ પરણેલા છે, તમને ખબર છે ને, એમની દીકરી છે. મેં એ વાત પણ કરી છે, કોઈ એમની દીકરી સામે ઊભા હોય, વિઝા લેવા ઊભા હોય, એ જ લાઇનમાં એ પાછળ ઊભા હોય, મને કહે રાજુ એ મારી દીકરી છે, હું કહું જેને મળો તો ખરા, તો ના પાડે. તમારામાં હિંમત છે? આપણામાં હિંમત હોય કે મારી દીકરી સામે ઊભી હોય ને હું ન જાઉં? આવા નિર્લેપ પુરુષ છે. પણ પછી બીજું જો, એ લોકોના ખ્યાલ રાખવામાં કોઈ ત્રુટિ નથી રાખતા. અશ્વિન દાદા તકી, શાંતિ દાદા તકી, એ લોકોનો ખ્યાલ રાખે કે એ લોકોને કોઈ પ્રકારની એ તકલીફ ના પડે. તમે જો એમનો દ્રષ્ટિ કઈ તરફ છે, સાહેબે જ્યારે સાહેબને યોગીજી મહારાજે જ્યારે એમને પૂછવા ગયા કે તમે સાધુ થશો ત્યારે ઓલરેડી પરણેલા હતા, અને એ ટાઈમે સાહેબે કીધું હા પાડો, તે હા પાડો કયા વિશ્વાસે હા પાડી હશે? આપણે તો પેલા સિક્યોરિટી જોઈએ, હું હા પાડ્યા પછી મારી શું થશે દશા. પણ એવા નિર્લેપ પુરુષ છે. અમારો સંબંધ કેવા, જો આ કોવિડ થયો ને, હોસ્પિટલમાં અમે સાથે એક જ બેડ, એક જ રૂમમાં હતા અમે, તો એમનો ટેવ છે ધૂન ચાલુ રાખે, સતત 24 કલાક ધૂન. હવે એમને રાત્રે ઊંઘ ના આવે, ધૂન લગાડી બેસી, હું સામે શું, કાકા બંધ કરો, મને તો સુવા દો. અને સતત મહિમાની વાતો, જેટલા બી વ્યક્તિનો કંઈ કંઈ બી યાદ આવે, કોઈ પણ વ્યક્તિની યાદ આવે એની મહેમાની વાતો, સતત પોઝિટિવ થિંકિંગ, પોઝિટિવ થિંકિંગ. ક્યારેક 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 કોઈ પ્રકારની, એટલા બધા મને, હું એમની સાથે રહીને એટલા બધા ફેઝીસમાંથી પસાર થયો છું, ત્યાં ક્યારેક આપણે આપણને લાગે, જેમ પહેલાં મેં વાત કરી એડવોકેટની વાત કરી, કે આપણે આપણા અગેન્સ્ટમાં બધી વાતો કરતા હોય, એવા તો કેટલાય પ્રસંગ બન્યા જ્યાં આપણને એ દ્રષ્ટિ થાય કે કેવા પુરુષ છે આ, કેટલા નિર્લેપ પુરુષ છે. અને સતત જે આપણે સાહેબ દાદા કે બધું ભારે ભણ્યા છે, શું પછી એમને કન્સ્ટ્રક્શનના લાઇનમાં મૂક્યા, એમને બાગ એગ્રીકલ્ચરમાં મૂક્યો, એમને હવે આઈટીસી કમ્પ્યુટરમાં કમ્પ્યુટરનો કેસ એ આપ્યું, આખું આઈટીસી સંભાળવાનું, યોગી વિદ્યાપીઠ આપ્યું આખું. હવે વિચારો શું ભણ્યા અને શું કામ કરી રહ્યા છે. પણ હી નેવર કેમ આઉટ વિથ હિઝ ઓન ઇન્ટરેસ્ટ. સાહેબ સે માં રાજી છે. મને થોડાક દિવસ પહેલાં એક નોટિસ, તમારો જ નોટિસ મને ધરાવવા આવ્યા, કે એક નોટિસ આવ્યું છે રાજુ તું લે. મેં એમને કહ્યું કે કાકા હવે બીજા કોકને સોંપો, આઈ એમ ઓલરેડી લોડેડ વિથ વર્ક. કાકા
જસ્ટ ધૂન કર્યા ત્યારે, હા નથિંગ સેઇંગ, કઈ વાત ન કરી, ધૂન કર્યા, ધૂન કર્યા પછી આઈ એમ ફિલિંગ સમથિંગ. કાકા એટ ધ એજ ઓફ 83, હી ઇઝ સો યંગ એન્ડ આઈ એમ જસ્ટ 50+ એન્ડ આઈ એમ ફિલિંગ ઓલ્ડ. હવે આ બધા 80માં છે, આ અહીંયા બેઠા છે ને, તમારા પાછળ પાછળ બેઠા છે, બધા 80s છે. દે આર સો યંગ એઝ ઓફ નાવ, યંગ બાય હાર્ટ, યંગ બાય સ્પિરિટ, યંગ બાય સોલ, દેટ દે બૂસ્ટ અસ કે ભાઈ સી ધીસ ઇઝ ધ વે, ઇફ યુ ગો અહેડ વિથ ધીસ વે ઓફ વર્કિંગ યુ વિલ ફીલ વેરી રિલેક્સ્ડ અને કોઈ જગ્યાએ બંધાશું નહીં. આ એમનું એક બહુ મોટી ટ્રિક્સ આપણને બતાવે છે કે કેવી રીતે બંધન રહિત કામ સેવા કર સેવા થવું જોઈએ. અમારા ઇન્કમટેક્સના કમિશનર એક મૌર્ય સાહેબ કરીને અહીંયા આણંદમાં છે, આણંદમાં હતા પહેલાં, બહુ આજથી લગભગ 10-11 વર્ષ પહેલાં મારા પર એક નોટિસ આવ્યો, મને એક સર્ટિફિકેટ કઢાવવું હતું એમની પાસેથી. તો લોઅર લેવલ પર મેં એપ્રોચ કર્યું કે નહીં પચી જતા હોય તો એ લોકો લોઅર લેવલવાળા કમિશનર પાસેથી કરાવી લે અને પછી મને મળી જાય. તો ન માન્યા કોઈ હિસાબે લોઅર લેવલ, એન્ડ ઇટ વોઝ અ વેરી સિમ્પલ સર્ટિફિકેટ એન્ડ વેરી જેન્યુઅન સર્ટિફિકેટ વિથ વિચ દે નીડ ટુ ઇશ્યુ ઇટ. મેં રતિકાકર સાહેબની વાત કરી, કાકા આ હા તમે આવો તો તમારા દર્શન કરીને કદાચ આપી દેશે, ખાલી તમે આવો, બાકી આર્ગ્યુમેન્ટ હું કરીશ એમની સાથે, બધું બોલવાનું હું બોલીશ બધું. આવ્યા, એમને સર્ટિફિકેટ તો આપે પણ એને સત્સંગી કરી નાખે, બોલો કેવા પુરુષ હશે, બોલો કેટલું બધું એમનીમાં એમનામાં ડિવિનિટી હશે. આપણે વિચાર કરીએ, આ કદાચ આપણે વચનામૃતને, સ્વામીની વાતને, શિક્ષાપત્રી, આ બધી વસ્તુમાં મહારાજે અમુક પ્રોટોકોલ્સ, અમુક નિયમ્સ, આચારસંહિતા આપી છે, પણ એને ક્યારે કેવી રીતે પાળવી જોઈએ એ આ ત્રણ પાછળ એક બેઠા છે, આ બધા વરિષ્ઠ સાધકો પાસેથી આપણે શીખીએ. એ બધી જ વસ્તુ પ્રેક્ટિકલી આપણે હાઉ ડુ વી એપ્રોચ ઇટ, આપણે કેવી રીતે એનો નિકાલ કરીએ, કેવી રીતે આચરણમાં મૂકીએ, કેવી રીતે સાહેબ રાજી થાય, શું કરીએ તો ભગવાન તકી પહોંચાય, ભગવાન પાસે પહોંચાય, એ વસ્તુ આપણને આ મોટા સંતો શીખવાડે છે. આજે એમના જન્મદિવસે એક વિશેષ પ્રાર્થના એ કરીશું ઠાકોરજીને, એમને નિરામય, એવા ત્રણે બેઠા છે એમના, કેટલા સરસ શોભે છે જો, નિરામય તંદુરસ્ત શરીર આપે, હસતા રહે ને હસાવતા રહે અમને કાયમ. અમે કદાચ નાના ભૂલકા છીએ, બહુ ભૂલો કરશું, બહુ જ અમારા છે ને ભીષ્મ પિતા અને અર્જુનના કેવા સંબંધ હતા, એવા અમારા ભીષ્મ પિતા છે. અમે બહુ લડીએ પણ એમના ખોડા સિવાય અમને કોઈ બીજી જગ્યા બી ન મળે. અમે બહુ આર્ગ્યુમેન્ટ અમારી, કેમ કે નિખાલસ વી હેવ હ્યુમનિટી છે કે આપણે હલકા થઈ જઈએ ને ક્યાંય બોલીએ, આપણે કશું બોલીએ વી ફીલ રિલેક્સ્ડ હલકા. અને એ એવા પુરુષ છે, હી હેઝ વેરી બિગ સ્ટમક, હી કેન હેવ ગ્રેબ થિંગ્સ ફ્રોમ એવરીવેર, ઠાકોરજીના ચરણમાં મૂકી દે. હી સચ અ પર્સન, સચ અ ડિવાઇન પર્સન, નોટ પર્સન, ડિવાઇન સેન્ટ આઈ વિલ સે. ભગવાનના દર્શન તો આપણે કદાચ કરીશું કે નહીં ખબર નહીં, પણ સાહેબ દાદાએ જે માર્ગ અત્યારે અમને આપ્યું છે, આવું કદાચિત આપણને કોઈ સંસારમાં જોવા મળે કે તમે આસક્ત રહિત જીવન કેવી રીતે જીવી શકો ને કેવી રીતે તમે રહી શકો, બધી જ વસ્તુનો ભોગ કરો. સાહેબ દાદાને એટલું જ કહેવું છે જે અમે આમને પાસેથી શીખ્યું, તમે કરો પણ દરેક વસ્તુ પહેલાં તમે ભગવાન ઉમેરી દો એમાં, ભગવાનને ધરીને બધી વસ્તુ કરો. તો કોઈ પણ વસ્તુમાં તમારું બંધન નહીં રહે, કોઈ પણ વસ્તુમાં બંધન નહીં રહે. અનુપમ મિશન એક સમય, વેન આઈ જોઈન્ડ ધ મિશન, ઇટ વોઝ વેરી સ્મોલ નીકલી, વેરી સ્મોલ. નો આઈ ટોલ્ડ, એઝ આઈ ટોલ્ડ, આઈ હેવ ટુ મર્જ 50 એકાઉન્ટ્સ ટુ ગેટ ઇટ્સ બેલેન્સ ઇટ રેડી, 50 એકાઉન્ટ્સ. યુ કેન જસ્ટ ઇમેજિન, ઇટ્સ બિગ ઇન્ડસ્ટ્રી, ઇઝન્ટ ઇટ? પણ આટલો મોટો ઇન્ડસ્ટ્રી હોવા છતાં પણ આમાંથી કોઈને કોઈ ભાર દેખાય છે? કેટલા હળવા ફૂલ છે સાહેબ દાદા, કેટલા હળવા ફૂલ છે. આ વસ્તુ સાહેબ દાદા અમના તકી અમને શીખવાડવા માંગે છે, તમે બધું કરો
પણ ભગવાનને અર્પણ કરી દો, બધી જ વસ્તુ અર્પણ કરી દો, તમને કોઈ વસ્તુની ભાર ન રહે. તમે જ્યારે બીજારે બી નોટિસ મોકલો છો એમને, એમના મોડા પર એ સ્મિત હોય છે સાહેબ, એ સ્મિત, કશું નહીં. અને ભગવાનનું જો એક વસ્તુ બીજું બી મેં નોંધ કરી છે, જ્યારે જે વ્યક્તિની જરૂર પડે છે ત્યારે ઠાકોરજી કોઈ પણ અમને કલ્પના ના હોય એવા જગ્યાથી ઠાકોરજી મોકલી આપે છે એ વ્યક્તિને. વેરી ટ્રિક, વેરી કોમ્પ્લિકેટેડ ઇશ્યુઝ લઈને થતું હોય ને આપણે, આપણને સૂઝ જ ના પડે કે આનું સોલ્યુશન શું છે, પણ એ સતત ઠાકોરજીની માળા ફેરવતા હોય અને ઠાકોરજી કોકને મોકલે, જા એનું કામ કરી આવો ને એ આવીને કામ કરી જાય ને એ નિશ્ચિંત. તમે વિચાર કરો કેવું આ નિશ્ચિંત અને બધું યસ લઈ જાય. હા, આવા નિર્લેપ પુરુષ છે. આપણે સૌ વતી પ્રાર્થના કરીએ, મારો તો એક મોટો સેશન જો એમના માટે, અત્યારે તો બધાના આશીર્વાદ લેવાનું છે. આપણે પ્રાર્થના કરીએ કે આ બધા જ વરિષ્ઠ સંતોના તબિયત એકદમ સ્વસ્થ રહે, નિરામય રહે, અમારા સૌ વચ્ચે ખૂબ ખૂબ વર્ષ રહે, અમને ગાઈડ કરતા રહે, અમને આશીર્વાદ આપતા રહે, અને અમારા સૌ માટે ખૂબ ખૂબ પ્રાર્થનાઓ કરે એવી પ્રાર્થના કરી વંદન કરું છું. જય સ્વામિનારાયણ. આભાર પરમ પૂજ્ય રાજુદાસજી, અદ્ભુત મહિમાનું ગાન તેમજ જીવન દર્શન પરમ પૂજ્ય રતિદાદાનું કરાવ્યું. અને હવે સાધુ પૂજ્ય પીટરદાસજીને પ્રાર્થના કરીએ રતિદાદાના જીવન મહાત્મ્યનું ગાન કરે પૂજ્ય પીટરદાસજી. સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, મુક્ત અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુરુ હરિ પરમ પૂજ્ય સાહેબ દાદાની જય, જય જય. સદગુરુ સંત યોગી વિદ્યાપીઠના કુલગુરુ પરમ પૂજ્ય રતિ કાકાના 100 ઠાકોરજીએ બોલાવ્યું છે ત્યાંસીમાં પ્રાગટ્ય પર્વ અને આ સુંદર સભામાં આપ સૌને તેમજ યુટ્યુબના માધ્યમથી વિશ્વ સમસ્તના જોડાયેલા આપ સૌ સંતો ભક્તોના ચરણોમાં વંદન સાથે જય શ્રી સ્વામિનારાયણ છે. આજે સવારે જ આપ સૌ જાણો છો કે વિદ્યાપીઠના શિક્ષકોની શિક્ષણ શિક્ષક સજ્જતા શિબિર ચાલી રહી હતી, એની પૂર્ણાહુતિમાં સાહેબ દાદા આશીર્વાદ આપતા બોલ્યા કે રતિ કાકાના શું ગુણ ગાઈએ, કે રતિ કાકા એવા અદ્ભુત દાસત્વનું સ્વરૂપ છે કે જેના દર્શન કરતા આનંદ થઈ જાય. દાદા સ્વયં આ બોલ્યા, એવા હમણાં આપણે કાકા ભત્રીજાનો સંવાદ સાંભળ્યો, રાજુભાઈ અને રતિ કાકા. રતિ કાકા આમ તો યોગી વિદ્યાપીઠમાં બેસે છે, આપ સૌ જાણો છો, એમની ઓફિસ જોઈ છે આપણે, કાં તો એ એમની ઓફિસમાં હોય અને જો ઓફિસમાં ના મળે તો એ કોર્ટમાં હોય કે આજે કંઈક કેસની તારીખ છે એટલે કાકા કોર્ટમાં ગયા છે. રાજુભાઈ કહે છે એમ રતિ કાકાનું આખું એ જીવન છે ને એ ભગવાન ભરોસે રહ્યું છે. આપણને એમ હોય કે મને આવડત છે, હું હોશિયાર છું, હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું ને હું ડૉક્ટર છું ને વકીલ છું ને, એમાં આપણે એટલી બધી ભૂલો કરીએ છીએ કે છેલ્લે પછી ભગવાનને સંભાળ્યા વગર આપણું કામ થતું નથી. એને બદલે જો હાજી શરણાગતથી સ્વીકારી લઈએ તો કેટલું સુંદર કામ થાય છે, એનું ઉત્તમ ઉદાહરણ છે રતિ કાકાનું જીવન છે. એમના જીવનના જેટલા પણ આયામો આપણે જોઈએ, એમણે જે પણ ક્ષેત્રોમાં કામ કર્યું, જેટલા પણ ડિપાર્ટમેન્ટ સાહેબે એને આપ્યા, એટલા એમ કહો કે અનુપમિશનમાં જેટલા ડિપાર્ટમેન્ટ છે બધા ડિપાર્ટમેન્ટ એમણે કામ કર્યું છે. એમ આપણે એમ કહીએ ને કે આ મને ના ફાવે, આ મારું ડિપાર્ટમેન્ટ નથી, હું તો વકીલનું સંભાળીશ, હું ડૉક્ટરનું સંભાળીશ કે હું ઓફિસ સંભાળીશ કે રસોડું સંભાળીશ, આ તો સાહેબ જે આપે એ કામ કરવાનું, એ ક્યારે થઈ શકે? સંપૂર્ણપણે ભગવાનના ભરોસે ને ભગવાનના બળે કોઈ જીવતો હોય તો જ આ કામ કરી શકાય. મને મારા બાપાએ કહ્યું છે, મને મારા બાપાએ મારા સાહેબને સોંપ્યો છે કે સાહેબ સાથે રહેજો, બસ
હવે સાહેબ ને રાજી કરવા છે, મારી પાસે કોઈ વિકલ્પ જ નથી. આવી એક એક ઝીલથી એમને બધાએ, આપણે જ્યારે રતિકાકાની વાત કરીએ છીએ તો એ લોકો જીવ્યા અને એ જીવીને આજે એમને અમને એમ કહેવાય કે રાજુભાઈને કહ્યું અમને કેટલો બધો આનંદ છે, અમને ચિંતા જ નથી કે આ બેઠા છે ને વડીલો. આપણે જેવી રીતે ઘરમાં તમારા પરિવારમાં હોય છે કે આ દાદા બેઠા છે, બા છે અને અમે આનંદ કરીએ છીએ, એવી રીતે એમના દિવ્ય સાનિધ્યમાં એમના વડીલોની ગોદમાં બેસીને ખરેખર અમે બધા બહુ આનંદ કરીએ છીએ. રાજુભાઈ તો એનું ઉત્તમ ઉદાહરણ છે કે એ જ્યારે પણ મૂંઝાય એટલે રતિકાકા પાસે જાય, રતિકાકા છમકલું કરે અને એમને હળી કરવાની ટેવ છે. રાજુભાઈ ના બોલે તો જઈને પરાણે બોલાવડે, એમ કરીને વાતાવરણ છે દિવ્ય કરવાનો, વાતાવરણ હળવું કરવાનો, બધાને હસાવવાનો, એ પણ એક એમનો એમની સેવા છે કે જે એ રીતે તમારા સૌના જીવનમાં હળવાશ થાય, આનંદ આવે. છેલ્લા 30 વર્ષથી રતિકાકાની સાથે કામ કરવાની મને બહુ સુંદર તક સાહેબ દાદાએ આપી. બિલકુલ મારી વિરુદ્ધ પ્રકૃતિ એમની, એમને શાંતિથી કામ કરવા જોઈએ, વિચારીને કામ કરે જોઈશું કરશું, ને મને ફટાફટ એક્સાઇટ થઈ જાઉં, કામ દોડધામ કરીને પતાવી દઉં કામ ગમે એવું આવ્યું હોય તો. એટલે મને ઘણી વખત થાય રતે કે તમે બહુ ઢીલા છો, લાવો મારી પાસે, એમ કરી હું કામ લઈ લઉં અને પછી પાછું રતિકાકા પાસે જ જવું પડે. એને બદલે સાહેબ દાદાએ ખરેખર મને એમની ભેટ આપીને કેવી રીતે ક્ષમતાથી ધીરજથી, જેને આપણે કહીએ છીએ આધ્યાત્મિક અવસ્થામાં રહીને એક સાધક તરીકે, એક સાધુ તરીકે મારે કેવી રીતે જીવ જોઈએ એનું સતત મને માર્ગદર્શન અને પ્રેરણા રતિકાકાએ આપી છે. તો મને દાદા પોતે પણ કે આ રતિકાકા તને સત્તા એટલે મૂક્યો છે, તારી એમની સાથે તને મૂક્યો છે કે 11 એપ્રિલ 2000માં કરમસદ સરદાર પટેલ મેમોરિયલ કરમસદનું ઉદઘાટન હતું. અટલ બિહારી વાજપેયી વડાપ્રધાનશ્રી આવવાના હતા. આખા મધ્ય ગુજરાતમાંથી ખાલી 33 ઇન્વિટેશન હતા. આ વિસ્તારના 33 જણાને એ ઇનોગ્રેશન કાર્યક્રમમાં અટલ બિહારી વાજપેયી સાથે જવાનું, એ આંટો મારી ફરીને જોઈને નીકળી જવાનું. આવો એક કાર્ડ હતું ને એનું આમંત્રણ છે એ કલેક્ટર થ્રુ પ્રેસિડેન્ટ અનુપમ મિશનને મળ્યું. એવું પ્રેસિડેન્ટ ચારુતર વિદ્યામંડળ હતા, પ્રેસિડેન્ટ બીજી સંસ્થાઓ હતી જે NDDB છે, અમૂલ છે, એ બધી જે એકદમ રિનોર્ડ બધી સંસ્થાઓ છે, વ્યક્તિઓ છે, ડિગ્નિટીઝ છે, એવા 33 કાર્ડ લખ્યાલા. Z+ સિક્યોરિટીમાં હતા, હિન્દુત્વની સરકાર હતી અને પાકિસ્તાન સાથેના ઝઘડાઓ ચાલતા હતા, એટલે બહુ સિક્યોરિટી હતી. એટલે દાદાએ કાગળ પર લખ્યું રતિકાકાને પીટરભાઈ જશે, એમ કરીને કાર્ડ આપ્યું રતિકાકાને. એટલે રતિકાકા આપણે જવાનું છે કાલે 11 વાગે આ કાર્યક્રમમાં, કે એટલે જી, એટલે અમે બંને પહોંચી ગયા મેમોરિયલ્સ પર, ગેટ પર ગયા અમે. બધા પેલું કાર્ડ બતાવો તો જ જાઓ દે, Z+ સિક્યોરિટી આપ જાણો છો. એટલે કાર્ડ આપ્યું મેં, એટલે પેલો બ્લેક કમાન્ડો ત્યાં પણ, એ તો તમે આપ જાણો છો 7 લેયરની સિક્યોરિટી હોય, આપણને તો ખબર ના પડે, પણ તમે એક જેને કહીને આપણે ચકલું ના ફરકી શકે એમની મરજી વગર, એટલી બધી ટાઇટ સિક્યોરિટી અંદર જવાનું. એટલે અમે બંને તો ઝાપા પર જઈને ઊભા રહી ગયા. પહેલો કે એક જણા થયા આવાશે, એક જે કોઈ બી એક આવો કે. એટલે અમે બે મેં કહ્યું તમે જાઓ, રતિકા જાઓ. તો કે ના તમે જાઓ કે. અમે રગજગ ચાલે, મેં કહ્યું ના ના તમે વડીલ છો, મારાથી જવાય જ નહીં ને એ વડીલ હોય. એટલે એમણે મને ધક્કો મારી અંદર રાખી દીધો, દરવાજામાં ઊભો રાખીને મને ધક્કો માર્યો એમણે કે ના તમે જાઓ. હવે હું અંદર જતો રહ્યો, પછી તો ચાલો રતિકાકાની ઈચ્છા છે એટલે હું અંદર ગયો, વાજપેયી સાથે ફર્યો આખું મેમોરિયલ, ઇનોગ્રેશન થયું, દીપ પ્રાગટ્ય થયું, આખું એમણે જોયું અને આવ્યો. મેં સાહેબને રિપોર્ટ આપ્યો કે દાદા આવું થયું આજે, જોયું ને તે કે રતિકાકા કેવા સાધુ છે. નહીંતર આપણને ખબર પડે કે વડાપ્રધાન અહીંયા આવવાના છે તો એને મળવા માટે લોકો ક્યાં ક્યાંથી સંબંધો શોધી લાવે ને પ્રયત્ન કરે કે મારે મળવું છે 2 મિનિટ, ખાલી મળવા નહીં દર્શન કરવાનું મળે તો બહુ થઈ જાય કે મને ક્યાં છે કાર્યક્રમ, આ કાર્યક્રમ છે, આ સભામાં જવાનું છે, અહીંયા આવવાના છે. પણ એમને તો મેં કહું 21 વર્ષ પહેલાંની વાત છે, ત્યારે એમની ઉંમર 63-62 વર્ષની હશે, તો એમને પણ થાય ને કે ના જઈએ ચાલો વાંધો નહીં,
પીટર ભાઈ તો નાના છે, ઉભા રહેશે, હું જઈ આવું. પણ એમણે મને બળજબરીથી અંદર મૂકી આપ્યો કે ના તમે જાઓ, કે તમે નાના છો તમે જાઓ કે. અને મને ખરેખર ત્યારે, ત્યાર પછી મેં જોયું છે કે મને એમનો જે મહિમા હતો, દાદાએ ખાસ કરીને કહ્યું કે આ જો કેવા સાધુ છે રતિ કાકા, એક જ શબ્દ બોલ્યા સાહેબ દાદા કે રતિ કાકા કેવા સાધુ છે. મને આંખ ખુલી ગઈ કે હવે અમારા હેડ હતા એ યોગી વિદ્યાપીઠમાં બેસતા હતા, અમે એ કેમ કરવાનું એ બધું તો બરાબર હતું, પણ એ બધા કરતાં પણ વિશેષ એ કેવા આધ્યાત્મિક પુરુષ છે, એ કેવા સંત છે, કેવું સંતત્વ એમણે ધારણ કર્યું છે અને તારે શીખવાનું છે, એની શીખ મને સાહેબ દાદાએ આપી. બીજી એક વખત DSP નો મને ફોન આવ્યો, એમના એમની દીકરીની જન્મદિવસની પાર્ટી હતી જેકે ભટ્ટ વિદ્યાનગરમાં હતા. એમણે એમણે પાર્ટી રાખી હતી પણ કોઈને કહેલું નહીં, ખાલી મને એકને જ કહેલું કે તમે સંતો છો એટલે તમારા આશીર્વાદ લેવા મારે જોઈએ છે, તમે કોઈ બે સંતો આવજો કે. એટલે મેં કીધું દાદાને વાત કરી, મને કે રતિકાકાને લઈ જા કે, તું અને રતિકાકા જાઓ, અમે સરસ એક ઠાકોરજીની મૂર્તિની ગિફ્ટ તૈયાર કરી. અને સાંજે કાર્યક્રમ હતો 8 વાગે, ગાડીની મેં દિલીપભાઈને વાત કરી, ગાડી મળે નહીં મિશન મેં કોઈ ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટ પાસે કે ગાડી નહીં. એટલે રતિકાકાએ શું મેં કીધું, ગાડી નથી શું કરશું, કે આપણે સ્કૂટર પર જઈએ કે શું છે. મેં કીધું DSP ને ઘરે જઈએ, ત્યાં કેટલા મોટા મોટા માણસો આવ્યા છે, મિનિસ્ટરો આવવાના છે, કલેક્ટરને, DSP ને, DDO ને બધા, અને આપણે સ્કૂટર પર જઈએ કહું. આ બી હું 2000ની વાત કરું છું. એટલે એ વિચારવા પડી ગયા. પછી થોડી વખત પછી જોઈ કે મને કે મને એમને સમજો કેટલી સરસ એને મને શીખ આપી કે ત્યાં ગાડીઓની લાઈન હશે, કે આપણે જઈશું તો પાર્કિંગ નહીં મળે, કે આપણે દૂર સ્કૂટર પાર્ક કરીને ઘરમાં જતા રહીશું કે એને ક્યાં ખબર પડવાની છે કે. હું બેસી ગયો એમના સ્કૂટરની પાછળ, ગયા અમે એ જ રીતે પાર્ક કર્યું, અંદર ગયા પાર્ટીમાં એમના ઘરે, અને અમે જીવા ગયા. જો આ સાધુનો કેવો પ્રતાપ રહે, બીજા કોઈને તો ખબર જ નહોતી કે એમની દીકરીનો જન્મદિવસ છે, અમે એને ગિફ્ટ આપી, એટલે એમના વાઈફ દીકરી બધા એટલા બધા ખુશ થઈ ગયા કે આ પહેલી ગિફ્ટ છે, બાકી બધા તો ખાલી પાર્ટી કરવાને જમવા જયા હતા, એને બદલે આ સંતો આવ્યા, આશીર્વાદ મળ્યા અમને, આવો આવો એમ કરી એમને બેસાડ્યા. અમે જમવાનું તો હતું નહીં અમારે, અને એમ મળ્યા બેઠા, એમને ઊભા થઈ ગયા પોતે ત્યાંથી કે આ બેસો નથી, કારણ કે અહીંયા એમને એમ બધા બહુ બધા મોટા મોટા અધિકારીઓ આપ સમજી શકો છો કે એમના ઘરે આવ્યા હતા બધા એમ મળવા માટે. DSP નો કોન્ટેક્ટ થતો, ઓળખાણ થાય તો શું જોઈએ પછી. પણ એમને માત્ર ને માત્ર સાહેબ દાદાનો, અનુપમ મિશનનો અને ભગવાનનો સંબંધ આપવા સિવાય બીજી કોઈ ખેવના નહીં. પણ એમ થાય કે ના આપણે જઈએ આની ઓળખાણ કરીએ, આને મળીએ, આમ કરીએ તેમ કરીએ, આ જ આપણને. પણ મને તો માત્ર ને માત્ર મારા અનુપમ મિશનનું, મારા સાહેબ જે કંઈ સોંપે એ કામ કેવી રીતે થાય એટલા જ મારા મારી નિસ્બત, બાકી એથી વિશેષ મારે કોઈ મારા પોતાના સંબંધો વિકસાવવા નથી કે સ્થાપવા નથી. અને જે કાંઈ હું સંબંધ બાંધીશ એ સાહેબની સાક્ષી અને સાહેબને રાજી કરવા માટે જ બાંધીશ, એવી ભાવનાથી ઊંચી આધ્યાત્મિક અવસ્થા છે. આપણે જોઈએ છીએ એમને, રાજુભાઈ સરસ વાતો કરી, ખંખેર તો ક્યાંય કશી એમની દીકરી હોય કે એનો હોદ્દો હોય કે યોગી વિદ્યાપીઠ હોય, ક્યાંય કસામાં બંધાયા વગર માત્ર ને માત્ર માળાના મણકામાં બંધાયેલા રતિકાકા એ ખરેખર ચિત્રે વીંટેલું રતન છે. અને મને ઘણીવાર બહુ દુઃખ થાય કે હું એમની સાથે આટલા બધા વર્ષથી રહું છું પણ એ જેવા છે ઓળખાતા નથી. મેં ફરી પાછી વાત હું કરું છું, અગાઉ મેં કરી હતી, રતિકાકાને લો, અશ્વિન દાદાને લો, શાંતિ દાદાને લો, અને સાહેબ દાદાની તો વાત જ નથી કરતા આપણે. આ સંતો પણ આપણને ઓળખાતા નથી તો સાહેબને આપણે ક્યાં ઓળખવાના, અને મહારાજની તો વાત જ નહીં કરવાની ને. ભગવાનને આપણે ક્યારે ઓળખી શકીએ? આપણને એક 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 ડૉક્ટર કે વકીલ નથી ઓળખાતો તો આ સાધુને, ભગવાનને, વધારે સત્પુરુષને આપણે ઓળખવાની ને મહિમાની વાત કરીએ. પણ આનંદ છે કે આ આ સાધુતા છે, આ દિવ્યતા છે, આ સંબંધ યોગ છે, એ એ સસ્તો કરી આપ્યો છે. તમે એમ કે કેવા, તમે આવો તો તરત જ અશ્વિન દાદા રાત્રે 2 વાગે કે આવો, રાત રતિકાકા
ક્યારે એમને ઊંઘવાનું ખાવાનું કશું જોવાનું જ નહીં 83 વર્ષે. 60 વર્ષ પછી તો લોકો વિચારે મને ડાયાબિટીસ છે, મને બીપી છે, મને બપોરે આરામ કરવો જોઈએ, મને આવું ખાવા જોઈએ. કેટલા બધા પ્રશ્નો ચાલુ થઈ આપણા, ક્યાંય જવાનું હોય કોઈ કામ આપે તો 83 વર્ષે એનો એને એવું કહે જ નહીં કે ના આવું છે, આ જોઈશે, મને મોડું જોઈશે કે મને તીખું જોઈશે કે મને ખાંડ વગરનું જોઈશે, કોઈ પ્રશ્ન નહીં. એ ક્યારે બને? જ્યારે એ પોતે સંપૂર્ણપણે પોતાના ગુરુમાં કે ભગવાનમાં ઓળખી ગયા હોય ત્યારે બને. એટલે આપણે એમને કહીએ છીએ કે રતિકાકાએ દાસત્વનું મૂર્તિમાન સ્વરૂપ, જે આજે સવારે સાઈ દાદાએ કહ્યું, યોગી વિદ્યાપીઠની જે શિબિર થઈ, ચિંતન શિબિર થઈ, તો આ એક જ વાત બધાએ કરી કે હોદો હોવા છતાં, અધિકાર હોવા છતાં પણ એનો ઉપયોગ કર્યા વગર માત્ર ને માત્ર ભગવાનના અધિકારને ભગવાનના સંબંધે જીવે એનું નામ રતિકાકા છે. અમારું પરમ સદભાગ્ય છે કે રતિકાકા અશ્વિન દાદા, શાંતિ દાદા, હર્ષદ દાદા, આ બધા સદગુરુ સંતોની ગોદ મળી છે. સાહેબને આ જ કદાચ સમજાવું છે જે આપણને સમજાતું જ નથી. રોજ આપણને ઠોકી ઠોકીને કહે છે કે આ મોટા છે, આ મોટા છે, આ મોટા છે, અને તોય આપણે રોજ ભૂલી જઈએ છીએ, આપણા ભાવમાં આવી જઈએ છીએ. આજે રતિકાકાને ખરેખર પ્રાર્થના કરી કે દાસ બન્યા સિવાય છૂટકો જ નથી. એક જ સાધના છે બધા, આમ તો આપણે છેલ્લા રોડ પરથી કથાઓ સાંભળીએ છીએ, વચનામૂત સાંભળીએ કે સ્વામીની વાતો સાંભળીએ, ભક્ત ચિંતામણી સાંભળીએ કે હરિલા કલ્પતરુ ગ્રંથ વાંચીએ કે એના પારણો સાંભળીએ, પણ જ્યાં સુધી આપણે આપણામાંથી બહાર નથી નીકળતા, આપણો અહંકાર ઓગળતો નથી, ત્યાં સુધી ભગવાનનું સાચું દર્શન થતું નથી આપણે. અને એ દર્શન કરવા માટે આપણે બીજા અનેક ઉદ્યમ કરીએ છીએ, અને જે કરવાનું છે રહી જાય છે, જે રતિકાકાએ, શાંતિ દાદાએ કે અશ્વિન દાદાએ કરીને બેઠા છે. એટલે જે કોઈ આવે છે એનામાં દર્શન થાય છે, કે આજે મને કોઈ જુએ તો એને એમ ના થવું જોઈએ કે આ ભણેલો છે, આ મોટો છે, આ ચાર્ટર એકાઉન્ટન્ટ છે, આ મેનેજર છે, આ ડાયરેક્ટર છે. એને બદલે જ્યારે એના દિલમાં એમ થાય કે આ ખરેખર સાધુ છે, ભગવા કપડાં વેર્યા પહેર્યા વગર પણ એને આપણું દર્શન કરતાં એમ અંતરમાં થાય કે આ સાધુ છે, ત્યારે મેં લીધેલી મારી દીક્ષા છે સાર્થક થઈ કહેવાય. આવી દીક્ષા, આવું જીવન જેમણે જીવ્યા છે એવા બહુ હવે એ પણ ખરી રહ્યા છે. અને સમય બહુ ઝડપથી, આજે બહુ સુંદર વાતો થઈ, મેં આજે સવારે પણ વાત કરી કે જે કાર્ય 1500 વર્ષમાં થતું હતું, જે જે વિજ્ઞાન, જે જ્ઞાનનો વિકાસ, એ 150 વર્ષમાં થવા માંડ્યું. જે કામ 150 વર્ષમાં થતું હતું એ કામ 15 વર્ષમાં થાય છે. અને હવે જે કામ, જે જ્ઞાન 15 વર્ષમાં થતા હતા એ માત્ર 1 વર્ષમાં થાય છે. કેમ? સમય ઝડપથી બદલાઈ રહ્યો છે, ટેકનોલોજી ઝડપથી બદલાઈ રહી છે, બધા આ જે આખો જેને આપણે કે ક્લાઇમેટ ચેન્જ થઈ રહ્યું છે, હજી વિચાર કર્યો, અને આખી આખી સરકાર બદલાઈ ગઈ એક જ દાડામાં. તમે વિચાર કરો જે અશક્ય કહેવાય. જો પાર્થિવ જગતમાં, આ લૌકિક જગતમાં આવું થઈ શકતું હોય તો આધ્યાત્મિક જગતમાં તો એક ચપટી વગાડો તો આખું બ્રહ્માંડ ઊંચા નીચું કરી શકાય એવી તાકાતવાળા સંતો છે. તો આવા બહુ ઝડપથી જ બદલાઈ રહેલા સમયમાં, બહુ ઝડપથી વિકસી રહેલી ટેકનોલોજીના સમયમાં, આ આધુનિક સમયમાં જ્યારે આપણને આવી સુંદર પ્રાપ્તિ થઈ છે, અને દાદા પોતે પણ હવે ઝડપ કરી રહ્યા છે, એમની પાસે પણ સમય ઓછો છે, આપણે કદાચ હજી જુવાન છીએ, પણ એ કે એ આપણને બતાવે છે કે તમે જલ્દી કરો. તો એ ખરેખર દાદાનું સાનિધ્ય, દાદાના આશીર્વાદ પ્રાપ્ત થાય. રતિકાકા, શાંતિદા, શ્રીદા, હર્ષદાદાને આપણે ખરેખર ઓળખી શકીએ, અને દાદાને જે મહિમા આ સંતોનો, સદગુરુનો અમને સમજાવો છે, સમજી શકે એવી કૃપા પરમ પૂજ્ય રતિકાકા આજે એમના પ્રાગટ્ય પર્વ નિમિત્તે આપણા સૌ પર કરી દેવી પ્રાર્થના સાથે. જય શ્રી સ્વામિનારાયણ. વંદન પૂજ્ય પીટરદાસજી, પરમ પૂજ્ય રતિદાદાના મહાત્મ્યનું અદ્ભુત ગાન તેઓએ કર્યું અને તેમના જીવનનું દર્શન કરાવ્યું. રતિદાદા તેમના સમગ્ર જીવન દરમિયાન આવું જીવન જીવ્યા છે,
एक बाजू क्या तेमना वहीवटी कार्यना सौ होद्दाओ कामकाज व्यवहार अने बीजी बाजू तेओनुं साधुता भर्युं जीवन। एक बाजु रतिदादा योगी विद्यापीठ जेवा संकुलना कुलगुरुनी ऑफिसमां बिराजमान होय ने सौ माटे माळा धमकावता होय अने बीजी बाजु मंदिरमां रतिदादा एने एक पग चढ़ावीने हाथमां माळा लईने जाने कोई योगी तप करता होय तेम बैठा होय। मंदिरमां पण शांति दादा तेनुं सुंदर दर्शन करावी रह्या छे। अद्भुत अद्भुत आ स्थिर भाव अपूर्ण भाव त्यारे ज देखाय ज्यारे तेमनुं जीवन एवी साधुताथी सभर बन्युं होय। संतो साथे भक्तो साथे तेमनो जेवो संबंध छे एमना साथी सद्गुरु संतो साथे पण तेमनो तेवो ज गाढ मैत्री भाव सूरत भाव प्रेम भाव छे। परम पूज्य शांति दादा साथेनी एमनी प्रीति अद्भुत छे। हमेशा आरती पछी जमवामां नास्तामां तेओ भेगा होय एटले गम्मत करता शांति दादा रति दादा ने पूछे गाड़ी ना आवी होय तो के चालो आवुं छे अमारी मर्सिडीज आवे छे। मर्सिडीज ए तो एक गम्मतनी वात छे एटले सामे शांति दादा पण गम्मत करे एमने आ डमणियामां ना फावे एमनी तो मर्सिडीज आवे छे। पण गम्मत गम्मत पछी रति दादा ज्यारे अपना जेवा सेवको साधको ने मर्म समझावे कि आटला मोटा संत पुरुषनुं स्थान पर आपणाथी ना बेसाय आ तेमनी साधुता छे तेमनी मोटप छे अने एटले ज परम पूज्य शांति दादाए तो केटला वर्षोथी तेमना दर्शन कर्या छे तेमनी साथे रह्या छे तेमनी साधुताना दर्शन कर्या छे। तो परम पूज्य शांति दादाना चरणोमां प्रार्थना करिए कि आजना दिवसे शुभ आशीष प्रदान करे परम पूज्य शांति दादा। सहजानंद स्वामी महाराजनी जय। श्री अक्षर पुरुषोत्तम महाराजनी जय। संत भगवंत साहेब जी महाराज नी जय। ब्रह्मानंदम परम सुखदम केवलम भक्ति मूर्तिम द्वंद्वातीतम गगन सदृशम तत्वमस्यादि लक्ष्यम एकम नित्यम विमलम अचलम सर्वधी साक्षी भूतम भावातीतम त्रिगुण निरीतम सद्गुरुम तम नमामि योगिराजम नमामि। रति का गानो तासी हो 83 जन्मदिवस एमनो जुस्सो छे ने 38 जेवो छे। आ उमरे યોગી વિદ્યાપીઠનું અમને કામ સોંપ્યું એ નીકળે બહાર પરિમલની તારું ઘડિયાળ મેળવી લો બરાબર 8 વાગે શાર એ નીકળ્યા હોય કોઈ બહાનું નહીં શરીરની તકલીફ હા તે કશું જ નહીં। આ થઈ એમના દેહની એમની રીત સમજણ ભક્તિ એની વાત થઈ। પીટરભાઈ એમને કહ્યું રજુભાઈએ કહ્યું એ પ્રમાણે એમની સાધુતાની વાત પણ આપણે સાંભળી। એ સાધુ થયા એની પાછળ એમને જે ભગવાનનું બળ લીધું યોગી બાપાને ભગવાનનું સ્વરૂપ માન્યું પહેલાં પહેલું સ્વીકાર્યા સ્વીકાર્યા એટલે પછી સંપૂર્ણ હું તમારો છું હવે એમના આશરે એમને સંભાળીને એમને રાજી કરવા જીવ્યા। યોગી બાપા એમ જ્યારે એમ કહ્યું કે જસુભાઈ સાહેબની આજ્ઞા મારો
આ ત્રણ શબ્દો જસુભાઈ સાહેબની આજ્ઞામાં રહો, આ ત્રણ શબ્દો તે દિવસથી માંડીને આજ પર્યંત એ પ્રતિપળ જીવે છે, એટલે સાધુતા પામ્યા છે. કોઈ પણ સાધક, કોઈ પણ ભક્ત જ્યાં સુધી સમજપૂર્વક આવા મોટા પુરુષના વચનમાં કુરબાન થતા નથી ત્યાં સુધી પ્રાપ્તિ નથી કરી શકતા. એવા દિવ્ય પુરુષને બધું સોંપી દે, મન સોંપી દે, જે રતિકાકાએ કર્યું, મન બુદ્ધિ સોંપી દીધી. આપણે બધા સાંભળીએ ખરા, પણ સોંપી નથી શકતા. સાંભળ્યું અને જો એ પ્રમાણે પોતાના સમગ્રને એમના ચરણોમાં ધરી દઈએ તો અંતર નિર્મળ થઈ જાય, પવિત્ર થઈ જાય, સાધુતાના સર્વ ગુણ પ્રાપ્ત થઈ જાય. પણ એને માટે ખપી જવું પડે. એમના જીવનના કેટલા બધા પ્રસંગો આપણે કહીએ છીએ, એ પ્રસંગોએ એમને કેવું વર્તન રાખ્યું. વારંવાર કહેવાયેલો પ્રસંગ, બે ડિપાર્ટમેન્ટમાં બે આરપી, આ આરપી કેમેસ્ટ્રીના, બીજા આરપી હતા ઇલેક્ટ્રોનિક્સ ભણાવી શકે એવા. પેલા ભાઈએ કોર્સના જ્યારે વહેંચ્યા પીરિયડ લેવાના, કે પેલા આરપીની જગ્યાએ રમણભાઈ પુરુષોત્તમ દાસ પટેલ એ આરપી અને રતિલાલ પ્રભુદાસ પટેલ આ આરપી, એટલે પેલા આરપીની જગ્યાએ હું આરપીમાં ઇલેક્ટ્રોનિક્સ નામ લખાઈ ગયું, કેમેસ્ટ્રીનો માણસ. એમને આખું વર્ષ ઇલેક્ટ્રોનિક્સ ભણાવ્યું. કોની પાસે ભણ્યા? પોતાની સાથે જે બધા નાના નાના સાધકો, નરેન્દ્રભાઈ, અમારા અમૃત, બધાની પાસે રોજ શીખે અને ક્લાસમાં જઈને એમએસસીના છોકરાને ભણાવે, એવું ભણાવ્યું એમને. આ પ્રસંગ આપણે વારંવાર સાંભળ્યો છે. એ પ્રસંગમાં આપણે શું કરીએ? અરે સાહેબ, હું ના ભણ, મને હું કેવી ભણાવું? મને તો મેં કોઈ દરે ઇલેક્ટ્રોનિક્સનો સ્પેલિંગ કે મને નથી આવડતું, કેવી ભણાવું? આપણે આ કરીએ, એમણે ના કર્યું. ના કેમ કર્યું? સાહેબને નહીં ગમે, બાપાને નહીં ગમે, મને સોંપ્યું, મારે કરવાનું. એમના જીવનમાં હા જી શબ્દ જે લખ્યો છે એટલે લખ્યો છે. આપણે કોઈ પણ હોઈએ તો દલીલ કરીએ કરીએ ને કરીએ છીએ. એકવાર તો કહીએ આવી જઈને કે સાહેબ આ ભૂલ તો નથી થઈ ને, જરા વિવેકથી કહીએ, પણ કહીએ તો ખરા છે. ત્યારે એ હાજી ભણાવ્યું આખું વર્ષ, જ્યારે એક્ઝામ લેવાનો ટાઈમ, પેપર કાઢવાના ને બધું આવ્યું, એટલે અમારા આર ડી પટેલે જોયું, એટલે આ રતિબેન આ પેપર કાઢવાનું ક્યાંથી હોય? સાહેબ એને જ આખું વર્ષ ભણાવ્યું. તો કે એ કેમ ભણાવે? પછી તપાસ કરી દીધા કે પેલા આરપીની જગ્યાએ આરપી ઠોકી દીધું. એમને કશું વિચાર ના કર્યો. આ સાધુ આવો વ્યવહાર જે હંમેશા કરે છે, ભગવાનને રાજી કરવા માટેનો જ કર્મયોગ કરે છે. કર્મયોગ, કર્મ તો કરીએ છીએ, પણ પાછળનો ભાવ એક એક પ્રસંગે મારા સાહેબ રાજી થાય બસ. હમણાં રાજુભાઈ ઉલ્લેખ કર્યો, પીટરભાઈ ઉલ્લેખ કર્યો, બધાને હસાવે, બહુ આનંદ કરાવે. કેટલીક વાર તો એ બધું ઘણું જાણતા હોય તો એ જાણે કશું જાણતા નથી, સાવ હા એમ એમ એવું કરે. આપણને આનંદ થાય કે રતિકાકા બહુ જ આમ એ છે. આપણે નહીં કરી શકીએ, આપણી અક્કલનું પ્રદર્શન તરત થાય, બુદ્ધિનું પ્રદર્શન તરત થાય જ્યારે નથી કરતા. એ કેમ પામ્યા એની વાત કરું છું. એ સાધુ કેમ થયા? જેને સાધુ થવું છે એને કરવું જ પડે. સાહેબ દાદા પાસે દાસ થઈને વર્ત્યા એવું નહીં,
અશ્વિન દાદા, હર્ષદ દાદા, ડૉક્ટર દાદા, વીએસ દાદા પાસે પણ એવા દાસ બન્યા, એ સેવક. એના કરતાંય વધારે સેવક તો એમની નીચેના બધા પાછળથી આવેલા સાધકો, યંગ સાધકો, એમના પણ બે હાથ જોડીને દાસ થઈને વર્ત્યા. એવું આજે હું વાત કરું છું, દાસ થઈને વર્ત્યા, રતિકાકાર તો પામ્યા. મારે થવું હોય તો અઘરું પડે, ના થવાય. મારી બુદ્ધિનું, જ્ઞાનનું બધું અહમ આવી જાય વચ્ચે. અરે જય સ્વામિનારાયણ બે હાથ જોડી નથી કહેવાતા. જ્યારે એ દાસત્વ ભાવ, રતિકાકા દાસના દાસ છે, એમને પોતાના જીવનની પ્રત્યેક પળે જીવીને બતાવ્યું છે, એનું દર્શન કરાવ્યું છે. એટલે પ્રાર્થના આજે એટલી જ કરવી છે, હે રતિકાકા, તમે સાહેબ સાથે જે પ્રીતિ કરી, અદ્ભુત, લાખ લાખ વંદન છે એને. સાચા અર્થમાં પ્રીતિની વાતો અમે સૌ કરીએ છીએ, પણ પ્રીતિ કોને કહેવાય એ આપે જીવીને બતાવ્યું. આપણને બધાને કેટલી વાર આપણે સાંભળ્યું, સંબંધવાળા નિર્દોષ માનો, દેવ્ય માનો, એનો સાક્ષાત્કાર કરવો હોય તો પસીનો છૂટી જાય. સંબંધવાળાને બે હાથ જોડીને નિર્દોષ માનવા બહુ અઘરા પડે, જે એમને કર્યું. આ સાધુતાના જે ગુણ છે એટલે આવ્યા છે. આ એક એક વાક્યોને જીવી બતાવે. મને તો હાલા પોલાનો અભાવ ના આવે બાપા, કે હાલા પોલા ભક્તોનો અભાવ ના આવે. આપણે સાંભળીએ ખુશ થઈએ, એમ બાપા એવા, આપણે કરવું હોય તો અઘરું પડી જાય. મારે તો એક જ પ્રાર્થના કરવી છે, કેવા જ સાહેબ દાદા, જે રતિકાકાને મળ્યા એવા જ સાહેબ દાદા, રતિકાકાને મળ્યા એવા જ અશ્વિન દાદા આપણને પણ મળ્યા છે. એકે એક શબ્દ એમનો સાંભળીને મારે મારા જીવનમાં ચરિતાર્થ કરવો છે, મારા જીવનનું વર્તી બતાવવું છે, એવો નિશ્ચય કરવાનો આજે રતિકાકાના પ્રાગટ્યનો દિવસ છે. એ દિવસે આપણે નિશ્ચય કરીએ, હે દયાળુ, તમે જીવ્યા તો પામ્યા છો, જે જ્ઞાન સાંભળ્યું એ જ તમારા જીવનની પ્રતિપળ વર્તનમાં તમે લાવ્યા ને તમે પામ્યા છો. અમે પણ સૌ ભક્તો, સૌ સંતો, અમને પણ સાહેબ તો મળ્યા છે જે તમને મળ્યા છે. આપ જેમ જીવો છો, રાખ થઈને, દાસ થઈને, સેવક થઈને, એ જીવવા માટે અમે આજે સંકલ્પ કરી આપણા પ્રાગટ્યના મહામંગલકારી પર એ ભેટ આપણે એમને આપી છે. સંકલ્પ કરીને, પછી સંકલ્પ કરીને પછી બાપાની પ્રાર્થના જ્યારે સવાર રોજ મહાપૂજા બોલાવીને આજે પ્રાર્થના કરીને કાલે ભૂલી જઈએ એવું ન કરીએ પ્રાર્થના. આ વાક્ય આવે તરત મને પકડાય કે બાપા એ જ કરીએ છીએ દયાળુ, આજે માગીએ ને કાલે ભૂલી જઈએ છીએ. હે રતિ દાદા, બાપાએ જે લાલબત્તી ધરી છે પ્રમાણે આપ જેમ સાહેબમાં ખોવાઈ ગયા છો, એવા અમારે ખોવાવું છે, જાણપણે જીવવું છે, અને સાહેબ દાદાના સ્વરૂપમાં જેને જેને પ્રીતિ થઈ છે, જેને જેની ઉપર સાહેબ દાદાની દ્રષ્ટિ પડી છે, એ સર્વ બાપાની જેમ માથાના ભોગર માણી એમને બે હાથ જોડી અને એમને વંદન કરી એમના ચરણ રજ બનીને જીવવું છે. માટે ખૂબ બળાપો, ખૂબ બળાપો, ખૂબ બળાપો. આ નાનીયમથી માળા તમારા હાથમાં જે ફરે છે એમાં કોક દાડો અમે બી તમારી હાથે હાઈટ કાઢ્યા છે, તો કોક દાડો એકાદ માળા ફેરવજો. જય સ્વામિનારાયણ. પરમ પૂજ્ય
શાંતિ દાદાએ અદ્ભુત આશીર્વાદ આપ્યા અને તેઓ આશીર્વાદ દેતા હતા તે દરમિયાન જે દર્શન થયા તે તેમની એક્ઝેક્ટ પાછળ છે. આત્મભેદી દિવ્ય દ્રષ્ટિ સાહેબ દાદાની. આપણે સૌ આટલી નિકટથી બિરાજમાન છીએ છતાં સાહેબ દાદાની કેવી અદ્ભુત દ્રષ્ટિ. સ્પેશિયલ ફોન કરીને જણાવ્યું કે એમને બેસાડીને આશીર્વાદ લો. આવા ગુરુદેવ આવા ગુરુહરી આપણને પ્રાપ્ત થયા છે, તેણે આવી અનેક બક્ષિસ આપી છે જેમાંના આ સદગુરુ સંતો એક છે. રતિદાદાનો 83મો પ્રાગટ્ય દિન ઉજવાય છે. સવારે મંગલ પ્રભાતે અહીંયા પારમિતા મંદિરમાં તેમને વંદના કરીને આ દિવસનો મંગલ પ્રારંભ થયો. ત્યારથી અત્યાર સુધી તેમના મહાત્મ્યનું ગાન થયું છે, સૌએ તેમને વંદન ધર્યા છે. તો હવે સૌ અતિથિ પરમ પૂજ્ય રતિદાદાના ચરણોમાં પ્રાર્થના કરીએ કે હે રતિદાદા, આપે જેમ સાહેબ દાદાને રાજી કર્યા છે એમ અમે સૌ કરી શકીએ તેવા રૂડા આશીર્વાદ આજે આપ આપના 83મા પ્રાગટ્ય પર્વે વરસાવો તેવી પ્રાર્થના સાથે આશીર્વાદ પરમ પૂજ્ય રતિદાદા. સજાનંદ સ્વામી મહારાજની જય, ગુણાતીત સમાજની જય, મુક્તાક્ષર પુરુષોત્તમની જય, પ્રાત સ્મરણીય પરમ પૂજ્ય સાહેબજીની જય જય જય. સભામાં બિરાજમાન પૂજ્ય અશ્વિનભાઈ, પૂજ્ય શાંતિભાઈ, પૂજ્ય હર્ષદભાઈ, સર્વે સાધક ભાઈઓ, સૌ બહેનો, પૂજ્ય તુષારભાઈ, પૂજ્ય મયંકભાઈ અને પથારેલા સૌ મહેમાનો અને ટેલિફોન સભામાં યુટ્યુબના માધ્યમથી જોડાયેલા સર્વે અક્ષર મુક્તો, સૌને મારા જય સ્વામિનારાયણ. ઘણી બધી પૂજ્ય રાજુભાઈએ, પૂજ્ય પીટરભાઈએ બધી વાતો કરી, પૂજ્ય શાંતિ દાદાએ આશીર્વાદ આપ્યા, પણ આપણા ઉપર ખૂબ મોટી કૃપા અકારણ થઈ કે આપણને સાહેબ દાદા મળ્યા અને સાહેબ દાદાએ આપણને સ્વીકાર્યા. એટલે આપણે હવે તો કાંઈ જ કરવાનું નથી, ફક્ત એના તરફ દ્રષ્ટિ રાખી અને કે એ જ કર્યા કરવાનું છે. હવે કંઈ નહીં કરવાનું, પાછા કે દ્રષ્ટિ રાખીને કર્યા કરવાનું, પછી એ તો કરવાનું જ છે. કંઈ નહીં કરવાનું, કોઈ સાધન નહીં કરવાના, કોઈ સાધન નહીં કરવાના, કે તપશ્ચર્યાને કરવાની, દાના પાલનને કરવાના, ચંદ્રયાનને કરવાના, આ બધા તપ નહીં કરવાના. 11 હશે ડાયાબિટીસ હોય તો તમારે માપમાં ખાવી અને કરી લેવાની. એટલે આકરા તપ ત્યાગ નહીં કરવાના એમ, પણ એ કહે છે એ તો કરવાનું. અને એ શું કહે છે તો કે કોઈ ભક્તોની માથાકૂટ માં તમે ના પડશો. સત કે જાજો સમૂહ રહ્યો, જાજો વિસ્તાર રહ્યો, એટલે કંઈ ને કંઈ કંઈ ને કંઈ ચાલ્યા જ કરવાનું, ચાલ્યા જ કરવાનું. અને બધી આ મીડિયાને, યુટ્યુબને, એના માધ્યમથી એ બધું પાછું આપણા કાને અથડાયા બી કરવાનું. પણ એમાં રસ લીધા વગર આપણે આપણા તરફ નજર રાખી અને સાહેબની જે ઈચ્છા છે એ પ્રમાણે એનો જો આપણે સ્વીકાર ના કરીએ તો સાહેબ દાદા રાજી જ છે. આ બધા કામોની વાત નીકળી, રાજુભાઈ કરી, પીટરભાઈ કરી, પણ કામ તો એક જ કર્યા કરવાનું કે એની મૂર્તિને સંભાળીને સ્વામિનારાયણનો મંત્ર. હમણાં તુષારભાઈ સાહેબ બેઠા છે, એ હાઈકોર્ટના એડવોકેટ છે. બેન પણ બેઠા છે, એમનો આજે જન્મદિવસ છે અને આજે સાહેબ દાદા દર્શને પધાર્યા. અમારે 1983થી એક કોર્ટમાં મેટર ચાલતી હતી, 1983. હમણાં 2021માં હમણાં એનું જજમેન્ટ આવ્યું. હવે શું આવશે તો આપણને ખબર ના હોય,
એડવોકેટ એમની મતે દલીલબાજી કરીને લડાઈ કરી, તો આપણે શું કરવાનું? આપણે એક જ કામ કરવાનું, આપણે માળા કરવાનું. મહારાજ હિતમાં એમ તમે ગોઠવજો બસ, સાહેબ દાદાની મૂર્તિ અને આપણી માળા. એમ કર્યા કરીએ, એમ કર્યા કરીએ, સાચું ખોટું આપણને પોતાને ખબર નથી કે સે આપ આમ થાય તો આપણા લાભમાં થાય કે આમ ના થાય તો આપણા લાભમાં થાય, આપણને કશું ખબર નથી. પણ આપણને એક જ ખબર છે કે આપણે માળા કર્યા કરો ભગવાન જેવું આપણા હિતમાં હશે એવું ગોઠવી દેશે. એટલે સતત સાહેબ દાદાની મૂર્તિને સંભાળી અને સ્વામીના મંત્રની અર્થ પડતા પ્રાર્થના કરે કે મહારાજ તમે ભળજો અને જેમ હિતમાં એમ તમે ગોઠવજો. અને તો એટલું સરસ પરિણામ આવ્યું, એટલું સરસ ગોઠવાઈ ગયું કે કોર્ટે આખો કેસ જ કાઢી રાખ્યો. પણ બન્યું એ ભગવાનનું કામ. એટલે આપણે સર્વ કામમાં, સર્વ પ્રશ્નોમાં સાહેબની મૂર્તિ આપણને જે મળી છે, આપણને જે સ્મૃતિપટ છે અને આનંદ કરાયો હોય, એને આપણને બોલાયા હોય, એને આપણને પ્રસાદ આપ્યો હોય, એ સભામાં બેઠા હોય અને આપણને સ્મૃતિ હોય, જે એમનું લટકું ચિહ્ન યાદ આવે એ આપણે કર્યા જ કરું. હરતા ફરતા ખાતા પીતા નવરા પડ્યા એટલે માળા ના હોય તો વાંધો નહીં, મનમાં સ્મૃતિ કર્યા કરે સ્વામિનારાયણ મંત્ર. બસમાં બેઠા હોય, ટ્રાવેલિંગ કરતા હોય તો બીજું શું કરીએ? બસ એને સંભાળ્યા કરીએ તો ભાઈ ભગવાન કામ કર્યા કરશે, આપણે કાંઈ તકલીફ નહીં પડે. માખણમાંથી જેમ વાળું ખેંચી લે ને એમ આપણામાંથી જે કંઈ એને ખેંચવા જેવું લાગશે, જે કંઈ દૂર કરવા જેવું લાગશે એ જ કરી લેશે. આપણે તો સંજ્ઞાન પણ નહીં પડે કે તમારું જગત ક્યારે ખરી ગયું એ તમને ખબર નહીં પડે, આપણને પોતાને ખબર નહીં પડે. પણ આપણા પક્ષે કામ એક જ કરવાનું કે આપણી પાસે જે ભગવાન ને ભગવાનના ભક્તોની જે સેવા આવે એ અહોહો ભાવે કરી લેવી, અહોહો ભાવે. પાણીનો પાલો આપવાનો થાય તો એ ભગવાનના ભાવથી આપી દેવો. કોકડી થાળી પીરસવાની થાય તો મહારાજને જમાડું છું એ ભાવથી આપણે જમાડવા, તો ભગવાન આપણને બંધ થઈ જાય, મૂર્તિ આપણને સિદ્ધ થઈ જાય. અને જ્યારે જરૂર પડે ને જ્યારે એને હાક મારીએ તરત ભગવાન આપણી પડખે આવીને ઊભા રહે. કરી કરીને આપણે આટલું જ કરવાનું છે. બાકી કહ્યું એમ ચંદ્રાયણ બી બંધ થઈ ગયા, વ્રત તપ બધું જ બંધ થઈ ગયું, પણ આ કર્યા કરવાનું કે જે અતિશય સહેલું છે, પણ જે સહેલું હોય એ આપણે નથી કરી શકતા. વેગળ્યું જે દૂર હોય ને એ આપણને બહુ ગમે, ઢૂંકડું જે નજીક હોય ને એ ના ગમે. આજે તમે જુઓ વિડીયોમાં, મોબાઈલમાં તમે જુઓ તો બધી ક્લિપ્સ આયા કરે છે બધી સંસ્થાઓની, બધી જ સંસ્થાઓની ઓલ ઓવર ઇન્ડિયામાંથી, ગુજરાતમાંથી. એ બધી આપણને જોવાની બહુ ગમે, સાંભળવાની બહુ ગમે, વાંચવાની બહુ ગમે. પણ સાહેબની ક્લિપ આવે તો આપણે સાંભળીએ છીએ? આ તો જાણીએ જ છીએ આપણે, આ તો જોઈએ જ છીએ, આપણે જાણીએ જ છીએ, આ તો ઘરમાં જ છે. અને બીજી સંસ્થાઓની આવે તો ડોક્યુ કરીને જોઈએ, આપણે ડોક્યુ કરીને વાંચીએ. કેમ? વેગળ્યું એ ગળ્યું લાગે, ઢૂંકડું એ કડવું લાગે. પણ કરી કરીને કરવાનું છે આટલું કે જે નજીક છે એની સ્મૃતિ કરી અને સ્વામિનારાયણ મંત્રનો જાપ કરી અને એ મૂર્તિ જો સિદ્ધ કરી લઈએ તો આપણને ભગવાન સુખી કરવા માટે તો આવ્યા છે, અને સાહેબ દાદા પણ આપણને સૌ ભક્તોને એના શરણમાં જે આવ્યા છે સૌને સુખી કરવા છે, એમને એમને અખંડ ભગવાનનું સુખ લેતા કરવા છે. એટલે આપણને વારંવાર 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 એક જ વાત કર્યા કરે છે કે ભગવાનને ભગવાનના ભક્તોની સેવા કરી લો, મહિમા સમજી લો અને મૂર્તિને સ્મૃતિ કરી અને ભજન કરી લો. તો આપણે સૌ ભક્તો એવું કરતા થઈ જઈએ એવું બળબુદ્ધિને પ્રેરણા આપણને સૌને મળે પ્રાર્થના. જય સ્વામિનારાયણ. વંદન પરમ પૂજ્ય રતિ દાદા, કેટલી ઊંચી આધ્યાત્મિક સ્થિતિના દર્શન તેઓએ કરાવ્યા. શાસ્ત્રમાં પણ અનેક પ્રકારના યોગ તપ વગેરે લખ્યા છે, પણ એ સઘળા કેટલા સહેલા થઈ જાય તેનો માર્ગ પણ તેઓએ જીવી બતાવ્યો છે. આજે કંઈ પણ કયો છે અનેકવાર કહેતા આવ્યા છે.
આવા મહાત્મ્યગાન સભાઓ, આવી પ્રાગટ્યદિન સભાઓ આખરે તો આપણને એવું રૂડું જીવન જીવવાની શીખ અર્પે છે, આપણા પ્રભુ આપણા ગુરુની વધુ સમીપ જવાની તક અર્પે છે. અને એના માટે આવા સદગુરુ સંતો, આવા ગુરુહરિ સાહેબજીને જેટલા વંદન કરીએ તેટલા ઓછા છે. સૌને અનંત વંદન સાથે જય શ્રી સ્વામિનારાયણ. અક્ષર છું હું દેહ નહીં આત્મા રૂપે, ભક્તિ કરું સર્વદા. પુરુષોત્તમ પ્રગટ જે ગુરુ હરિ, દાસ હું તેનો સદા. છે સંબંધી પ્રભુ તણા સર્વજે, નિર્દોષ દિવ્ય સદા. યાચું સેવા ભક્તિ ભક્તો તણી, ગુણ ગ્રહી સર્વદા. ગુણ ગ્રહી સર્વદા. ઓ જય શ્રી સ્વામિનારાયણ.